ત્યારથી આપણું બેસતા બેસતું
માત્સર મહિનો પછી ત્રીજો મહિનો એટલે પોષ મહિનો પછી ચોથો મહિનો કયો આવે મહા પછી પાંચમો મહિનો કયો આવે ફાગણ ફાગણ મહિનામાં શું આવે હોળી ધૂળેટી પછી છઠ્ઠો મહિનો છે ચૈત્ર મહિનો ત્યાંથી ગરમી પડવાની શરૂઆત થઈ જાય છે પછી સાતમો મહિનો છે તો કયો છે વૈશાખ ગરમીની સીઝનમાં શું ખાવાની મજા આવે કેરી ખાવશો ને બધે પછી આઠમો મહિનો કયો આવશે જેઠ મહિનો પછી નવમો મહિનો છે અષાઢ અહીંથી શું શરૂ થાય વરસાદ વરસાદ કરવાની આવે ને તમને બધાને મજા પછી દસમો મહિનો કયો આવે શ્રાવણ આ મહિનામાં પણ તમારે સ્કૂલમાં ઘણી બધી રજા આવે શું આવે શ્રાવણ મહિનામાં ખબર છે સાતમ આઠમ આવે ને જન્માષ્ટમી પછી અગિયારમો મહિનો કયો છે ભાદરવો અને પછી છેલ્લે બારમો મહિનો કયો છે આસો ત્યારે પણ મજા આવે દસમો મહિનો
से अक्टूबर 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 महीना में कितना दिन आवे छे 31 પછી છે 11મો મહિનો 11મો મહિનો કયો મહિનો છે નવેમ્બર મહિનો બરાબર 11મો મહિનો છે નવેમ્બર નવેમ્બર મહિનાના કેટલા દિવસો આવે છે 30 દિવસ બરાબર પછી છે છેલ્લે છેલ્લો મહિનો 12મો મહિનો છે ડિસેમ્બર મહિનો કયો છે ડિસેમ્બર અને ડિસેમ્બર મહિનામાં પણ આવે છે 31 દિવસ હવે આ કયા મહિનામાં 30 દિવસ આવે ને કયા મહિનામાં 31 દિવસ આવે એ તમારે યાદ કેવી રીતે રાખવાનું પેલો મહિનો જાન્યુઆરી મહિનો બરાબર જાન્યુઆરી મહિનાથી તમારે શરૂઆત કરવાની છે જાન્યુઆરી મહિનાના 31 દિવસ હોય પછી ફેબ્રુઆરી મહિનાના 28 અથવા તો 29 દિવસ 29 દિવસ ક્યારે આવે જ્યારે લીપ વર્ષ હોય ત્યારે અને લીપ વર્ષ કોને કહેવાય એ મેં તમને સમજાવી દીધું યાદ રહી ગયું ભાઈને હવે ફેબ્રુઆરી પછી કયો મહિનો આવે છે તો કે માર્ચ એમાં 31 દિવસ એ કેવી રીતે કેમ યાદ રાખવું પડે એક મહિનો 31 દિવસનો એક મહિનો 30 દિવસનો એક એક મુક્તા એક મહિના 31 દિવસના અને 30 દિવસના હોય છે પરંતુ આ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો છે ને જે સપ્ટેમ્બર અને ઓક્ટોબર એ બંને મહિના સોરી ઓગસ્ટ અને સપ્ટેમ્બર ઓગસ્ટ અને સપ્ટેમ્બર એ બંને મહિના છે ને તે 30 દિવસના છે બાકી બધામાં પહેલેથી લેતું જવાનું જાન્યુઆરી મહિનાથી 31 દિવસ 28 અથવા 29 આમાં પાછા 31 દિવસ 31 પછીના મહિનામાં પાછા 30 30 પછીનામાં પાછા 31 31 પછી પાછા 30 એવી રીતે પણ યાદ એટલું રાખવાનું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં 30 દિવસ આવે છે બરાબર પછી અહીંયા 30 છે તો અહીંયા પાછા 31 અહીંયા પાછા 30 ને અહીંયા પાછા 31 આ કેવી રીતે સમજવું જ્યારે તમે સ્કૂલે આવશો ત્યારે હું તમને વ્યવસ્થિત સરખી રીતે સમજાવીશ બરાબર જો આમાં પણ તમને કદાચ ના સમજાવવું હોય તો તમે તમારા પેરેન્ટ્સને પૂછી લેજો જે તમને સરખું સમજાવી દેશે ઓકે